નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં કફને કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજવાનું થશે। સૌપ્રથમ મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં। મિત્રો, શિયાળાની ઋતુમાં કફ સાથે ખાંસી થાય તો ઘરેલું ઉપાયમાં આપણે શું કરવું? તો મિત્રો, આજે આપણે સમજવા જઈ રહ્યા છીએ। ત્યારે સૌપ્રથમ મિત્રો, નવશેકા પાણી સાથે અજમો ખાવાથી કફની ખાંસી મટે છે। મિત્રો, નવશેકા પાણી સાથે અજમો ખાવાથી કફની ખાંસી મટે છે। મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।